આયુનો યાગેવાન વીર ખેતલો પણ કેને કહેવાય બાપ? ખેતલો પણ કેને કહેવાય બાપ? કે જેના પવન પાણી ભરે, અગ્નિદેવ જેના રોટલા ઘડે, તેટલી કરોડ દેવને જેને વચનની માલિકોર બાંધ્યા હોય બાપ. એવો લંકાનો રાજાપતિ રાવણ હે કે વાહ વાહિદા કરે, પવન પાણી ભરે, અગ્નિદેવ જેના રોટલા ઘડતા હોય, અને તેથી મારી આયુનો યાગેવાન વીર ખેતલાનો જલમ થાય, ખેતલાનો જલમ થાય. હે મારા વીરા, મારા વીરા, તેટલી કરોડ દેવ અમે રાજા રાવણના વચનની માલિકોર બંધાણ્યું બાપ. ઈ વચનની માલિકોથી મને છોડાવી દે બાપ. અને તેથી મારી આયુનો યાગેવાન વીર ખેતલો કહેતો કે હે મારી માં જોગમાયા, મારી માં જોગમાયા, લંકા ક્યાં આવી મેં જોઈ નથી મળી. અને તેની મારી ભગવતી જોગમાયા કહેતી હોય કે હે મારા વીરા, મારા વીરા, લંકાની માલિકો એક જ દીવો બરે, બાકી ક્યાંય દીવો ન બરે બાપ. અને તેની મારી આયુનો યાગેવાન વીર ખેતલો કહેતો હોય હે મારી ભગવતી, લંકામાં એક જ દીવો બરે ને બાપ, કારી સતો દહીને દીજો ઘરે ઘરે દીવડા ન પ્રગટાવું ને, અરે તો નો આયુનો યાગેવાન, તો આયુનો યાગેવાન થયો. બેઠો ભુવાના રૂપિયામાં બેઠો, રાવણ દેવની નાકે રમે, આયુનો યાગેવાન રમે. આવે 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 આ મારું મકવાણા પરિવાર, આ મારી વતીની સરકાર તો વાંચવો, સરકાર તો વાંચવો. આ મારે ભાવે જોહરની મોજા, જોહરની મોજા, જોહરની મોજા. એ લગનો આવે રે, કે તલિયો રમતો આવે રે. એ મારી આયુનો યાગેવાન, ઘરેણી વાગે માતા ઉન તમારી ડાક, પણ માળિયા જ હરેડી, અરે રે માળિયા જ હરેડી, ઉતરની માતા ઉન હૈયામાં. એ માળિયા જ હુંડીને મારી માં ચાવન માતાજી, તમે ઓલા હોંઢર ના મેરમાં, એ મારી આજ યાબના ભના કેવા ઓઢણા ઓઢીને માં જાઉંડા. પણ મારી આજ જાગને મારી જ્વાલા મુખી તૂટો જોગણી, અને બોલે બોલે રૂડા બોલ. હે બાપ, જેના ઘરની માલિકોર માં ચાઉન જેવો ધણી પૂજાતો હોય,
આજ મકવાણા કુળની માલિકો મારી ચાવન જેવો ધણી પૂજાતો હોય તેથી આજ મકવાણાનો દીકરો મારી ચાઉંડાને કેવા લાગે હો એ મારી અમે તો કારા માથાના માનવી હો આજ મારી આજ હજારો ભૂલ થતી હોય અમારા કીધે પણ મારી આજ તારે અમારું ધ્યાન રાખવું જોઈએ આજ વાડિયું ખેતરની માલિકો અમે કામ કાજે જાતા હોય આ દાડીએ જાતા હોય મારી આજ તારે આરું અમારું ધ્યાન રાખવું જોઈએ અને તેબી મારી ચાઉંડા કેટલી હોય દીકરા અરે મને યાદ કરીને હાલો જા અને જો કડવો કાટો બાપ લાગવા દઉં ને અરે તો હું મકવાણાની ચાઉંડા દા તમારા દેવડે અને ગમ કે કાઈ લોબાન ના ધૂપ હે બાપ મારો મોજીલો સરકાર હે ગાંધી સરકાર જેને કહેવાય ઈ મારા મોજીલા મામાને એક અંતરની સીસી એક ગુલાબનું ફૂલ મારા મોજીલા મામાને ચડાવો અને નખની માલિકો રોગ રેવા દે ને અરે તો મારી મોજીલી સરકાર ના કેવા જેટલા મામાને માનતા હોય મારો બાપલિયો બે હાથ અધર કરી દિયો મામાને માનતા હોય ને મામાના આંગણે આવ્યા હોય તો બે હાથ અધર કરી અને મામાની એવી ધૂન ગાવી જોઈએ કે ખીજડે કદાચ મામો હૂતો હોતે ને જાગવું પડે હો બે હાથે તાલી પાડો મારો બાપલિયો એ મને લાગી તારી ધૂન મારા મોજીલા મામા સરકાર રમતો હોય ને બાપ હે તો ફૂલની પાખડી વરસતા રહેજો અને એના નામ ઉપર કદાચ નાખો અને એનું બમણું કરીને દીએ નહીં ને તો મારી મોજીલી સરકાર ના કહેવા
કે મોજીલો મામો કેને કહેવાય કે દુખિયારી દીકરી હોય અખરી પડે વિપત પડે અને દુખિયારી દીકરી એકવાર મારા મોજીલા મામાને યાદ કરે કે એ મારા મોજીલા મામા અટાણા તો વાહન થઈ ગયા પેલા તો હાલી જતા અને સતયુગની માલિકો તો મામાથી બીતા કે ભાઈ ન્યા ન જો ભાઈ મામો થાય પણ કદાચ ને હોળ વરાની દીકરી એમની હવે અગર વરની માલિકો હાલી જતી હોય અને રસ્તો ભાગી ગઈ ભાઈ બાપ અને તેથી મારો મોજીલો મામો એમ કહેવે આચારી પાઘડી અને દોરી લુગડાની જોડ પહેરીને આઈલો જાતો હોય કે હે દીકરી આજ તારો રસ્તો ભૂલી ગઈ ને બાપ પણ હું તો ખીચડાનો મોજીલો મામો એક વાર તમે ઘર લગી પુગાડી ન જાવ ને બાપ તો ખીચડા વાળો મામો ના જંગલ માં એકલી માળિયા જ લીલે બાત મે બેઠી માતાજી મેલડી લીંબડે એ માળિયા જ કારે અરે રે પછે કારે બેઠી મારી વાકોળ માતાજી મેલડી લીંબડે હે બાપ જેના કોળની માલિકોર મારી મેલડી જેવો ધણી પૂજાતો હોય હે જેને 52 પનાની માલિકોર કારીનો હેકો કહેવાય ને તો મારી મેલડી કહેવાય વો મારિયા જકારા એકસર માતાજી મેલડી કરમના એ મારિયા જ વિધાતા લખે લેખ અને લેખની માલિકોર મેઘ મારે ને અરે તો મારી વાકોલ મેલડી મારે ને મેલડી તારો માલ એકલો પણ એનો કોઈના જાલે મેલડી કે કાક એ બાપ વાડીઓ ખેડાય ખેતર ખેડાય પણ મારી મેલડીનો રાફડો ના ખેડાયો અને રાફડામાંથી
કારી નાગણ માતા મેલડી બની અને કદાચ દુશ્મન હોય અને એને કદાચ ભોની માલિકોર ભંડારે નહીં ને બાપ ભંડારે ને તો મારી કન્યાની કારી નાગણ માતા મેલડીના માતા મેલડીના જય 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 કે માતાજી મેલડી હે કદાચ મેલું કારણ હોય ને અને માતાજીનું ખાલી માથાથી લીંબુ ઉતારી લ્યો અને કદાચ ભોની માલિકોર ભંડારે નહીં ને તો કોંડિયાની કારી નાગણ માતા મેલડી ના કહેવાય હો મેલડી ના કહેવાય હો અમે રાવણ દેવ શું કરતા હોય એ અલક મલક ના લીંબુ માણા રાત આ લીંબુ કામળદારા હો કામળદારા હો બોલો મામા સરકારની ચોટીલાનો ડુંગર વાલો
ચાઉંડા તારા મેઘા દમર બાક વાગે મળ્યા જો હોમલા વાળા ખાચર ને મારી ચામુંડા કેવા લાગે હે બાપ કે ચોટીલાની માલિકો હામતા હાથ દુકાર પડી જાય વો તેથી હોમલો ખાચર મારી માં ચામુંડા ને કેવા લાગે એ મળી આમ જોતો ખરી તારી પરજા ભૂખે મરે વો અને તેથી મારી પારસની પુત્રી મારી ચામુંડા કેવા લાગે એ મારા હોમલા દી ઉગે રાજા કરણની વેળા થાય અને દરિયા કાંઠે હાલ્યો જા અને મારું ભાલું ઓઢર કરીને જો ચકલી બનીને હોમલા આવું નહીં ને આવું તો બાપ તારી ચામુંડાના જેના કુળની માલિકો પૂજાય મારી હિંગરાજ જેવો ધીગો ધણી પૂજાય અને એક દિના સમયની માલિકો મારી હિંગરાજ કહેતી કે એ મારા દીકરા જો પાકિસ્તાનની સરહદની માલિકો બેઠી હોય બલુચિસ્તાનની માલિકો રાજ કરતી હોય અને મુસલમાનનો દીકરો જો અમીજાન ન કરે ને બાપ અરે તો હું હિંગરાજ જેવું ધરપ ન કહેવાય બાપ માકડે નચાઈ વાતા ઓલા મુંડાને અરે રે પસે વાલા
વાલા લાગ્યા તને દરિયાના બેટો હે કે મારી માલબાઈ સિકોટે રમવા આવ્યું હોય ને બાપ માને વાલામાં વાલો રાહડો હોય વાલામાં વાલો રાહડો હોય અને એના નામની કદાચ તાલી પાડો હે માતાજી જોગમાયા રમતી હોય અને માતાજીનો રાહડો ગાવો એના નામની તાલી થઈ જાવી જોઈએ જેટલા માતાજીને માનતા હોય હે મારો બાપલિયો જો આજ માંડવાની માલિકો આવ્યા હોય હે મામા સરકારના માંડવાની માલિકો આવ્યા હોય ને તો આજ માતાજી સિકોટે એના માંડવામાં રમવા આવી છે બધા હાથ કરી દો ઓર્ડર મારો બાપલિયો માતાજી સિકોટે નો રાહડો ગાવો છે જેટલા માનતા હોય બાકી ન માનતા હોય મારા બાપલિયો નીચે હાથ રાખજો એટલે અમને ખબર પડે કે નથી માનતા એમ ભણતર વાળા છે એમ એ રાહડો વાલો રે માને રાહડો વાલો રે